હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ સર્વને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જે કૃષ્ણ જતા ને દુઃખ રાખવાનું, મંગલાચરણની સાથે આપણે આજના મને રાખવાનું. મ્યુટ રાખજો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધાન કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરે પ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિન ઇતિ નામિને. નમઃ આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર તથા ધામદયા નગર ગામ તારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અધ્યાય 12 ભક્તિ યોગ. હરે કૃષ્ણ. સ્ક્રીન વિઝિબલ છે ને? હા પ્રભુજી. હા પ્રભુજી. ગઈકાલના અધ્યાયમાં આપણે જોઈ ગયા ભગવાને વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. દ્વિભુજ સ્વરૂપ અને શંખ ચક્ર ગદા પદ્મ વાળું જે સ્વરૂપ છે એ સ્વરૂપના પણ આપણે કાલે દર્શન કર્યા. ભગવાને આખું ઇતિહાસ કહી દીધો, એની સાથે સાથે ભવિષ્ય પણ બતાડી દીધું અને વર્તમાન જે ચાલી રહ્યું હતું એ દરેક બાબત ભગવાને વિરાટ સ્વરૂપમાં અર્જુનને બતાડી દીધું છે. એવી જ રીતે આપણને પણ આ બધું જ્ઞાન પ્રાપ્ત થયું છે. ઘણા બધા દેવી દેવતાઓ પણ આ બધું જોવા માટે પ્રયત્નશીલ હોય છે પણ પોસિબલ થતું નથી. ભગવાને કીધું કે જે મારી અનન્ય ભક્તિ કરે છે એની માટે આ બધું પોસિબલ છે. અને અંતે શું થાય છે તો કે મારા ધામમાં આવે છે. અત્યારે આજે તબક્કા ચાલી રહ્યા છે બધા ભક્તિ યોગના તબક્કા છે. તેના તબક્કા છે ભક્તિ યોગના. તો આજે ભક્તિ યોગનો છેલ્લો તબક્કો છે. આવતીકાલથી જ્ઞાન યોગની શરૂઆત થવાની છે. એટલે આજના અધ્યાયનું નામ પણ જો ભક્તિ યોગ છે. હવે આપણને બધાને ભક્તિ વિશે જ્ઞાન મળી ગયું છે કે ભક્તિ શા માટે જરૂરી છે જીવનમાં. કોણ કહે છે શા માટે ભક્તિ જરૂરી છે જીવનમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નથી ખબર? 12મા અધ્યાયમાં છે. ભવસાગરને પાર કરવા માટે. હરી બોલ. ખૂબ સરસ. અત્યારે આપણે જ્યાં ફસાઈ ગયા છે જે ભૌતિક જગતમાં, ત્યાંથી બહાર કેવી રીતે નીકળવાનું એનો માર્ગ છે આ ભક્તિ.
14 જે લોક છે એમાંથી નીકળવાનો પ્રયાસ કરવાનો. હા, અને આપણને બધાને ખબર છે કે અલગ અલગ યુગમાં અલગ અલગ પદ્ધતિઓ હતી ભગવત પ્રાપ્તિ કરવા માટે. અત્યારે આપણે કલયુગમાં છીએ અને કલયુગની જે સ્થિતિ છે એ આપણને બધાને ખબર છે કે કેટલું બધું અધર્મ વધી ગયો છે અને કેવી રીતે બધું ચાલી રહ્યું છે. એટલો જ કલયુગનો આ તો પ્રથમ તબક્કો છે અને એમાં જ આપણે જોઈ રહ્યા છે કેટલો બધો અધર્મ થઈ રહ્યો છે. અને આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને આ ભગવદ્ ગીતાનું પાન થઈ રહ્યું છે. તો આજના અધ્યાયની શરૂઆત કરીએ. ભક્તિ યોગ. આજના અધ્યાયમાં અર્જુનજી પૂછપરછ કરવાના છે. નૈતિકતાવાદી કે વ્યક્તિવાદી, આમાંથી શું મહત્વનું છે? વ્યક્તિવાદી વિરુદ્ધ અયુક્તવાદી. કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા ખબર પડે છે. અહીંયા એક પિક્ચર પણ આપવામાં આવેલું છે, એના પરથી આપણને જ્ઞાન થાય છે કે ભગવાન એના ભક્તો માટે કેવી રીતે તરત આવી જાય છે. ભક્તિના પ્રગતિશીલ તબક્કા આપણને પણ ખબર છે. તબક્કા, પ્રથમ તબક્કો કયો, બીજો કયો, ત્રીજો કયો, આ બધું આપણને ખબર છે. ફરીથી આપણને રિમાઇન્ડર કરાવે છે ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો. 13 થી 20 નંબરના જે શ્લોકો છે, આ શ્લોકમાં આપણને સૌથી મહત્વના જ્ઞાનમાં હજી ઉમેરો થવાનો છે. કારણ કે ભગવાન કહેશે કે એમને કેવો ભક્ત પ્રિય છે. અને આપણને પણ આજના અધ્યાયમાં ઘણા બધી શાખાઓ મળશે. કઈ શાખાઓ? તો કે તું આમ ન કરી શકે ને તો તું આમ કર, તું આમ ન કરી શકે ને તો તું આમ કર. એટલે ભક્તિ માર્ગ પર તારે જો આવવું હોય તો તને ઘણા બધા ઓપ્શન આપવામાં આવેલા છે. આમાંથી તને જે યોગ્ય લાગે એ કરીને તું મારી સુધી આવી શકે છે. શરૂઆત કરીએ પહેલા શ્લોકની સાથે. અર્જુનજી બોલી રહ્યા છે. અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વં પર્યુપાસતે ये चाप्यक्षर अव्यक्तम तेषां के योग वित्तमः. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ એટલે સિદ્ધ કોને માનવા? કે જે લોકો બ્રહ્મની ઉપાસના કરે છે, એટલે જે બ્રહ્મમાં માને છે ને. ઘણા બધા લોકો શું કરતા હોય છે? દેવી દેવતાની આરાધના કરતા હોય છે, બરાબર? તો આપણે એવી રીતે અહીંયા સમજવાનું છે કે એક તો એ કે જે ભક્તિમય સેવામાં છે, પણ કયા? તો કે એક તો તમારી ઉપાસના કરે છે સીધા ભગવાન કૃષ્ણની, અને એક અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. તો આ બંનેમાંથી કયું વધારે સિદ્ધ ગણાય? આ બંનેમાંથી કયું એવું છે કે જે તરત તમને ભગવત ધામની પ્રાપ્તિ કરાવી શકે? એવી રીતે અહીંયા ક્વેશ્ચન પૂછવામાં આવે છે. આપણે જોયું છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ એટલે શું છે? બ્રહ્મ એટલે છે ભગવાનનું તેજ. અહીંયા રાઈટ સાઈડના પિક્ચર એટલા માટે આપવામાં આવ્યું છે કે આપણને ફરીથી રિમાઇન્ડર થાય. આપણે શું કરીએ છીએ કે જ્યારે સૂર્યનારાયણ દેવતાને જોઈએ છે તો આપણે એના જે પ્રકાશ છે એને જોઈને આપણે નમસ્કાર કરતા હોઈએ છીએ. તો એ ભગવાનનું તેજ છે. અને ભગવદ્ ગીતામાં ભગવાને 10મા અધ્યાયમાં આપણને જ્ઞાન પણ આપી દીધું અને 11મા અધ્યાયમાં પણ આપણને જ્ઞાન મળેલું છે. તો ઘણા બધા લોકો દેવી દેવતાઓની ઉપાસના કરતા હોય છે. તો એ સિદ્ધિ યોગ્ય છે કે પછી ડાયરેક્ટ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું એ યોગ્ય છે? એવી રીતે ક્વેશ્ચન પૂછવામાં આવે છે. તો ભગવાન શું જવાબ આપે છે? શ્રી ભગવાન વાચ મય્યાવેશ મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધા પરયુપેતાસ્તે મે યુક્ત તમમ પરયોપેતાસ્તે મે યુક્ત તમમતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. કોણ? તો કે જે ડાયરેક્ટ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે ને એની વાત કરે છે. મારા સાકાર રૂપમાં, કે જે રૂપના મેં તને દર્શન કરાવ્યા છે, સાકાર રૂપ, તો એમાં જો પોતાના મનને સ્થિર કરે છે અને કેવી રીતે? તો કે શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે અને પરાયણ કરે છે ને, તો એ વ્યક્તિ મારા દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એ તરત મારા ધામમાં આવે છે. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા, આ વચ્ચે કઈ તફાવત છે? ખબર છે કોઈને? મૂર્તિ પૂજા એટલે શું અને વિગ્રહ પૂજા એટલે શું? હરે કૃષ્ણ. હા માનસી માતાજી બોલો. હરે કૃષ્ણ. બોલો. મૂર્તિ પૂજા લાઈક એક સ્ટેચ્યુ હોય અને એને આપણે કરીએ ઈ મૂર્તિ પૂજા. અને વિગ્રહ પૂજા એટલે
જેમાં પ્રાણપુરી અને શ્રી વિગ્રહની પૂજા થાય એને વિગ્રહ પૂજા કહેવાય. હરે કૃષ્ણ. ઓકે, હજી કોણ કહેશે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. એટલે મૂર્તિ પૂજા એટલે આજે બધા સ્ટેચ્યુ ઊભા કર્યા હોય છે, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ને બધા સ્ટેચ્યુ ને મૂર્તિ કહેવાય એમ. અને વિગ્રહ પૂજા એટલે આપણે જે ઘરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ વિગ્રહની, મતલબ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરીને જે પૂજા કરીએ છીએ એને વિગ્રહ પૂજા કહેવાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ સરસ. આમાં આપણે થોડુંક ઉમેરીએ. મૂર્તિ પૂજા આપણને બધાને ખબર છે. મૂર્તિ પૂજા એટલે એક સ્ટેચ્યુ હોય અને એની પૂજા કરવામાં આવે, એટલે સવાર સાંજ ખાલી આરતી થાય, બરાબર ને? અથવા તો જ્યારે એમની જયંતિ ને આવે ત્યારે એમની પૂજા કરવામાં આવે છે. બાકીના દિવસે એમને એમની જગ્યા પર હોય છે. ત્યારે કે વિગ્રહ પૂજા એટલે ટેમ્પલમાં એને રીતસર એનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, અને જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારથી દરરોજ એક નિયમ બંધાઈ જાય છે કે જેવી રીતે આપણે સવારે ઉઠીએ છીએ એ પ્રમાણે એ આખી દિનચર્યા કરીએ છીએ. આપણે ભોગ અર્પણ કરવો, વાઘા પહેરાવવા, સ્નાન કરાવવું, બરાબર, પછી ભગવાનને સુવડાવવું, આ જે દરેક બાબત આપણે કરીએ છીએ, આ દરેક બાબત આપણે વિગ્રહ સાથે કરતા હોઈએ છીએ. તો આ છે વિગ્રહ પૂજા. જ્યારે મૂર્તિ સાથે આપણે આ બધું કરતા નથી, એક જ જગ્યા પર હોય છે. આપણને બધાને ખબર છે ઘણા બધા ટેમ્પલ એવી રીતે બનાવવામાં આવેલા છે અલગ અલગ દેવી દેવતાઓના, કે જે આ બધું ફોલો નથી થતું. ખાલી મૂર્તિ છે, બસ સવાર સાંજ આરતી થાય છે, બસ. આના વ્યતિરિક્ત નથી, ભોગ અર્પણ થતો નથી, કાંઈ નથી કાંઈ. તો આપણે એને શું કરીએ છીએ? આપણે એને પણ ખૂબ અંતર્ભાવે આપણે એને ભજવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ જ્યારે વાસ્તવિકતા ખબર પડે ને, તો આપણને ખબર પડે કે આપણે શું કરી રહ્યા છીએ. અને જ્યારે આપણે ઇસ્કોનના ટેમ્પલમાં જઈએ તો આપણે ધ્યાનથી જોશો તો ખબર પડશે. શયનનો સમય હોય, ભોગ અર્પણનો સમય હોય, આરતીનો સમય હોય, સવારે ઉઠવાનો સમય હોય, વાઘા ચેન્જ થતા હોય છે ને. કયા પણ ઇસ્કોનના ટેમ્પલમાં જાઓ, પ્રોપરલી ફોલો થાય છે બધું. તો તમે વિચાર કરો, ભગવાન જ્યાં પ્રોપર ફોલો થાય ત્યાં જ હોય ને. પણ આપણે એ બધું સમજી શકતા નથી. હવે આમાં ઘણા લોકોને એવી રીતે શંકા થતી હશે કે આ કેવી રીતે પોસિબલ છે. જ્યારે તમે ભક્તિ માર્ગ ઉપર આવો ને, તમને એ પણ ખબર પડી જાય બધી. તો જે દેવી દેવતાઓ, આપણે આની પહેલા જ્ઞાન અર્જ કરેલું છે કે દેવી દેવતાઓને પૂછે છે તો ભગવાન કે છે આ દેવી દેવતાઓ પણ 14 લોકની અંદર આવે છે. તો આપણે નિર્ણય લેવાનો છે દેવી દેવતાઓની પૂજા કરવાની છે કે સીધું આપણે ગોલોક વૃંદાવન જવા માટે ભગવાન કૃષ્ણની આરાધના કરવાની છે. હવે ભગવાન અહીંયા શું કહે છે ત્રીજા અને ચોથા શ્લોકમાં, કે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહી અંતે મને પ્રાપ્ત કરે છે. કેટલી બધી અહીંયા આપણને ક્વોલિટીઓ કીધી છે. કઈ? તો કે પરબ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરવામાં આવે છે. ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, બરાબર, એટલે એના ઉપર આપણો કંટ્રોલ આવી ગયો. સર્વવ્યાપી, અચિંત્ય, અપરિવર્તનીય એટલે કોણ? તો કે ભગવાન કૃષ્ણની વાત કરે છે કે જેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એ લોકો બધું કરતા હોય, આખા ભૌતિક જગતમાં હોય, એ લોકો રહેતા હોય, પણ એ આ બધું ફોલો કરતા હોય અને ભગવાનને સેન્ટરમાં રાખતા હોય, તો એ અંતે ભક્તિ માર્ગ પર આવીને ભગવત ધામની પ્રાપ્તિ કરી શકે. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, એટલે કે દેવી દેવતાઓની પણ અહીંયા વાત આવી રહી છે. આપણે કહીએ ને બ્રહ્મ ભગવાનનું તેજ, એ પ્રમાણે આપણને સમજાય છે કે જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર છે. ફોર એક્ઝામ્પલ, જો મારે હું 12th કરતો હોઉં અથવા તો 11th માં હોઉં તો મારે 11th ની સ્ટડી કરવી પડશે, તો જ હું 11th માં પાસ થઈશ, બરાબર ને? જો હું 8th ની સ્ટડી કરીશ અથવા તો 12th ની કરીશ તો હું પાસ થઈશ કે નહીં થાય. એવી જ રીતે આ છે કે આપણે જો ભગવત ધામની પ્રાપ્તિ કરવાનો સાચે ખરેખર ઈચ્છા છે તો આપણે ભગવાન કૃષ્ણની જ ભક્તિ કરવી પડશે. આપણે દેવી દેવતાઓની ભક્તિ કરશું તો એ લોકમાં જવા મળશે, ના કે આપણને ગોલોક વૃંદાવનમાં જવા મળશે. એટલા માટે અહીંયા કહે છે કે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. શું કામ? કારણ કે આપણે શું કરીએ છીએ
કે જે બ્રહ્મ વાળું જે સ્વરૂપ છે ભગવાનનું, જે તેજ છે, આપણે એ સમજીને દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહે છે અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. જન્મ મરણ રૂપી સાગર એટલે આ જે 14 લોક છે એની વાત કરે છે. પરંતુ કેવી રીતે? તો કે જે મનુષ્યો પોતાના સર્વ કર્મ એટલે કે જે કાંઈ પણ કર્મ કરે છે એ બધા મને અર્પિત કરી દેવાના છે અહીંયા કહે છે. અને કેવી રીતે? તો કે અવિચળ ભાવે ભક્તિ કરવાની છે. કેવી રીતે ભક્તિ છે? અવિચળ ભાવે ભક્તિ કરવાની છે. અને હંમેશા કોઈ પણ કર્મ કરે એમાં સેવા ક્યાં આવી રહી છે કરતા એ વિચાર કરે છે અને હંમેશા ભગવાનની સેવામાં લાગેલા રહે છે. પાછું એમનું મન એટલું બધું સ્થિર હોય છે કે એને ખબર છે ભગવત પ્રાપ્તિ કરવાની, તો આખું એનું મન ભગવાનમાં સ્થિર હોય છે, ત્યારે એ નિરંતર ભગવાનનું ધ્યાન કરી શકે છે. એટલે બહુ મહત્વનું છે કે જ્યારે તમે ઘણા બધા દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવા કરતા જો તમે ભગવાન કૃષ્ણની પૂજા અર્ચના કરશો તો ભગવાન પોતે કે છે ભગવદ્ ગીતામાં કે સીધા તમે મારી પાસે આવશો. ને આવો જ એક શ્લોક પહેલા થઈ ગયો છે, ખબર છે કયો? યાદ છે કોઈને કયા શ્લોકની વાત કરે છે? હરે કૃષ્ણ. મન્મના ભવ મન્મનામન સાતમા અધ્યાયમાં પ્રભુજી અધ્યાય નમસ્કુરુ. ભગવાન કે છે ને મારો ભક્ત થા, મને નમસ્કાર કર તો તું સીધો મારી પાસે આવીશ. ફરીથી આપણને રિમાઇન્ડર અપાવે છે કે મારું ચિંતન કર. કે છે ને તારા બધા કર્મ મને અર્પિત કરી દે અને મારામાં ભક્તિ પરોવી દે, ત્યારે તું સીધો મારા ધામમાં આવીશ. આપણને અહીંયા લેફ્ટ સાઈડમાં એક કથા પણ છે, આપણને બધાને એ કથા વિશે જ્ઞાન છે. આગળ વધીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. કેવી રીતે કરી શકે છે? તું જો તારે ભક્તિમાં આવવું હોય તો તું કેવી રીતે ભક્તિ કરી શકે છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. હવે ઘણા બધા અહીંયા એવી રીતે ક્વેશ્ચન કરે કે પ્રભુ આખો દિવસ ભગવાનમાં સ્થિર રહેવાનું છે, તો એવી રીતે નથી. જે કાંઈ પણ આપણે કરીએ છીએ ને તો વિચાર કરવાનો છે. આપણને કંઈક મળ્યું છે ને તો ભગવાનને થેન્ક્સ કહેવાનું છે કે આ તમારા લીધે મને મળ્યું. આપણે જે કાંઈ પણ કરીએ છીએ પહેલા ભગવાનનો વિચાર કરવાનો છે. જે કાંઈ પણ કરીએ એમાં પરિસ્થિતિ ખરાબ થઈ છે તરત વિચાર કરવાનો છે કે કંઈક તો મારી ભૂલ થઈ રહી છે એટલે ભગવાન મને અહીંયા રોકી રહ્યા છે. આ બધું ધ્યાન રાખતા આવડવું જોઈએ, આ બધું સમજતા આવડવું જોઈએ, ત્યારે આપણે ભગવાનમાં આપણી સમગ્ર બુદ્ધિને પરોવી શકીએ છીએ. અને એ રીતે સદા મારામાં તું નિવાસ કરીશ કે હંમેશા તું કોઈ પણ કર્મ કરતો હોઈશ તો તું મને જો સેન્ટરમાં રાખીશ તો હંમેશા તું મારી સાથે કનેક્ટેડ રહીશ, એમ અહીંયા કહી રહ્યા છે. એમાં કોઈ સંદેહ નથી. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. શું કે છે ભગવાન? કે છે કે જો તારી ઈચ્છા છે કે તારે ભગવત ધામની પ્રાપ્તિ કરવી છે પણ તું કરી નથી શકતો તો હું તને ઘણી બધી બાબતો સમજાવું છું. આમાંથી તને જે યોગ્ય લાગે ને એ તું કરવાનું ચાલુ કરી દે. શું કે છે? હે ધનંજય, અર્જુનને કે છે જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે, જો તું મને સેન્ટરમાં નથી રાખી શકતો, જો તને રાખતા નથી ફાવી રહ્યું તો તું ચિંતા નહીં કરતો. ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. ભક્તિ યોગનો વિધિ વિધાન એટલે શરૂઆત ક્યાંથી થાય ભક્તિ યોગની? હરે કૃષ્ણ. શ્રવણમ. શરણાગતિથી. અત્યારે આપણે પણ બધા શું કરીએ છીએ? શ્રવણમ. શ્રવણમથી. શ્રવણમ કરશું તો ભક્તિ જાગશે. એટલે શું કરવાનું છે? સ્મરણ, પછી સ્મરણ. હા, તો આપણે શરૂઆત કેવી રીતે કરી શકીએ? તો કે સ્મરણ પહેલા શ્રવણમ કરવાનું છે, પછી સ્મરણ કરવાનું છે. એટલે અહીંયા ભગવાન કહે છે કે એનું જે વિધિ વિધાન છે એનું તું પાલન કર, અને જ્યારે તું એનું પાલન કરીશ તો તારી મને પામવાની ઈચ્છાને તું વિકસિત કરી શકીશ. તને ઈચ્છા થશે કે તું મને કેવી રીતે પ્રાપ્ત કરે. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. જો આ બીજો ઓપ્શન આપે છે, રાઈટ સાઈડમાં મંદિર દેખાડ્યું છે, મંદિરનું નિર્માણ કરી રહ્યા છે. ઠીક છે, તું નથી કઈ આપી શકતો, નથી તારી પાસે મૂડી, વાંધો નહીં. તું દાન નથી કરી શકતો, વાંધો નહીં. તો તું હવે જે છે એ કડિયા કામ કરી રહ્યા છે તો એ પોતે પોતાનો સમય એ કામમાં લગાડી રહ્યા છે. તો એવી જ રીતે અહીંયા કહે છે કે જો તું ભક્તિયોગમાં જે વિધિ વિધાનો છે તું નથી
શ્રવણમ કરીશું તો નથી તને પોસિબલ થતું, ચિંતા નહીં કર. તું જે કાંઈ પણ કર્મ કરવાનો છે ને એ કર્મ તું મારી માટે કરવાનો પ્રયત્ન ચાલુ કરી દે. અને એમ કરીશ તો શું થશે? તો કે તું કર્મના બંધનમાં એમ પણ નહીં બંધાય, અને તું મારી માટે કર્મ કરીશ તો તારામાં શુદ્ધતા આવશે અને તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. કઈ અવસ્થા? તો કે ભક્તિ યોગમાં એન્ટર કરવા માટેની અવસ્થાને. એટલે ખૂબ સરસ રીતે આપણને અહીંયા સમજાવે છે. હવે આગળ વધીએ. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, કે જો તું એ પણ ન કરી શકે, તો તું પોતાના સર્વ કર્મના ફળો ત્યાગી અને કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. શું કે છે? જો તું એ પણ ન કરી શકે તો શું કરવાનું છે? પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી દે. કે કોઈ પણ કર્મ કરે છે તો ફળની ચિંતા રાખને અને ફળ માટે થઈને તું કોઈ કર્મ કરવાનો પ્રયત્ન નહીં કર. અને જ્યારે તું આમ કરીશ તો તું શું થઈશ? તો કે આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર ધીરે ધીરે. એટલે કે વાસ્તવિકતા શું છે ને એ તને સમજાશે. તો અહીંયા ખૂબ સરસ રીતે આપણને ભગવાન એક પછી એક એવા મોકા આપી રહ્યા છે કે તને આ નથી ફાવતું તો તું ચિંતા નહીં કરતો, આ માર્ગ ઉપર આવી જા. તને આ નથી ફાવતું, તું મારા માટે કર્મ કર. આપણને અહીંયા ખૂબ સરસ રીતે ભગવાન ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે. એમ તો દરેક અધ્યાયમાં આપણને ઓપોર્ચ્યુનિટી આપે છે, પણ આજનો જે ભક્તિ યોગ છે આ બહુ નાનો અધ્યાય છે, પણ આમાં ઘણું બધું જાણવા જેવું છે અને ઘણું બધું સમજવા જેવું છે. ખૂબ જ નાનો અધ્યાય છે. ચોથા તબક્કામાં કૃષ્ણ શા માટે કર્મના તમામ ફળનો ત્યાગ કરવાનું કહે છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? હમણાં જ આપણે ચર્ચા કરી ગયા છીએ. હરે કૃષ્ણ. આજે કેમ કોઈ બોલતું નથી? 12મા અધ્યાયમાં છીએ આપણે. હમણાં જ કીધું ને ભગવાને કે તમામ કર્મના ફળનો ત્યાગ કરી દે. ફળનો જે ત્યાગ નહીં કરે, આશક્તિ ના રહે એટલે કર્મના હા, ફળની આશક્તિ નહીં થાય. અહીંયા સમજવા જેવું છે. ભગવાન એટલા માટે બોલેલા છે, જો આપણે ફળનો ત્યાગ નહીં કરીએ તો આપણે ભૌતિક જગતમાં સંકળાયેલા રહીશું. અને જ્યાં સુધી આપણે આ ભૌતિક જગત નહીં છોડીએ ત્યાં સુધી આપણે ભક્તિ માર્ગ ઉપર નથી આવી શકવાના. હવે આમાં ઘણા બધા સિનિયર ડિવોટીસ છે, એમને તમે પૂછી જોજો, એમનો અનુભવ કહેશે કે જ્યાં સુધી એ લોકો પણ ભૌતિક જગત સાથે બહુ સંકળાયેલા હતા તો ભક્તિ માર્ગ ઉપર એ લોકોને જવા અડચણ થઈ હતી કે નહીં, પણ જ્યારે ભક્તિ માર્ગમાં એન્ટર કરી લીધું તો હવે ભૌતિક જગત સાથેનું એમનું જોડાણ બહુ ઓછું થઈ ગયું છે. આપણે ક્લાસના અંતે ચર્ચા કરી શકીએ છીએ આ વિષય ઉપર. જ્યાં સુધી તું તારા કર્મના ફળનો ત્યાગ નહીં કરે ને ત્યાં સુધી તું ભક્તિમાં એન્ટર નહીં થઈ શકે. એક તો આ શક્તિ છોડવી પડશે, આ ભૌતિક જગત સાથેની બધી જે ઈચ્છાઓ વ્યક્ત કરીને રાખી છે તે બધું પામવાની, એક તો એ છોડી દેવું પડશે. અને જો એ ન છૂટે તારાથી તો તું કર્મના ફળનો ત્યાગ કરી દે. જ્યારે તું ફળની ઈચ્છા નહીં રાખે ને તો તું બરાબર ભક્તિ માર્ગ પર આવી જઈશ. કારણ કે ફળની ઈચ્છા રાખીએ ત્યારે જ આપણને આ ભૌતિક જગતમાં રહેવાની જરૂરત પડે છે. ભગવાન હજી આપણને કહે છે કે જો તારાથી કર્મના ફળનો ત્યાગ પણ ન થાય ને તો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે. કઈ? કર્મના ફળ ત્યાગની જો જે પ્રક્રિયા છે એ અપનાવી ન શકે તો શું કરી શકે છે? તો એ જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. તને સમય મળે ત્યારે તું શાસ્ત્રો વાંચ, સમય મળે ત્યારે તું ક્લાસ કર, સમય મળે ત્યારે તું ટેમ્પલમાં જા, સમય મળે ત્યારે તું કીર્તન ત્યાં જા, તો તને જ્ઞાન મળશે. અને જો કે જ્ઞાન કરતા ધ્યાન વધારે શ્રેષ્ઠ છે. ભગવાન શું કહે છે? જ્ઞાન કરતા ધ્યાન વધારે શ્રેષ્ઠ છે. ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એ ધ્યાન કરતા પણ શું શ્રેષ્ઠ છે? તો કે કર્મફળનો ત્યાગ. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામે છે. જો આપણે જ્ઞાન લઈએ એની કરતા ધ્યાન વધારે શ્રેષ્ઠ શું કામ કીધું છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શું કામ એમ કીધું હશે કે જ્ઞાન કરતા ધ્યાન વધારે શ્રેષ્ઠ છે? નથી ખબર કોઈને? જૂના પાર્ટિસિપન્ટ. હરે કૃષ્ણ. હા બોલો માતાજી. કે જ્ઞાન કરતા ધ્યાનથી જલ્દી ભગવાન પાસે આવે એટલે. હરી બોલ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. બોલો બોલો માતાજી. ધ્યાનથી મનની શાંતિ થાય છે, પણ જ્ઞાન ન હોય તો પણ ભક્તિ થઈ શકે છે. દાખલા તરીકે નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, તો એ લોકોને ક્યાં જ્ઞાન હતું છતાં પણ એ ભક્તિ કરતા અને ભગવાનની નજીક શરણાગતિ મળી ગઈ એમ. હરે હરી કૃષ્ણ. બોલ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. કે તમે જ્ઞાન અર્જિત કરશો ને તો તમે શંકામાં રહેશો કોઈક ને કોઈક.
કે આ જ્ઞાન તો મેં અર્જિત કર્યું છે પણ જીવનમાં કેમ ઉતારવું ને એ મને નથી ખબર. આપણને એવી શંકા થાય કે જ્ઞાન તો છે મારી આગળ ભગવદ્ ગીતાનું, આટલું બધું ભગવાને સમજાવી દીધું છે કે કર્મના ફળની ઈચ્છા નહીં રાખતો, કર્મના ફળનો ત્યાગ કરી દે, સતત મારામાં પરોવાય રહે. પણ આ બધું કરવું કેવી રીતે આપણને કન્ફ્યુઝન થાય. એટલે કીધું છે કે જો તું ધ્યાન કરીશ ને તો ધ્યાન કરવાથી શું થશે, તને મારામાં રુચિ જાગશે, તું મારા વિશે થોડું જાણી જઈશ, તને મારામાં રુચિ જાગશે અને પછી તું મારી પાસે આવવા માટે પ્રયત્ન કરી શકે છે. અને ધ્યાનથી પણ વધારે શું કીધું છે તો કે કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. શું કામ એમ કીધું છે? તું ધ્યાન કરીશ તો પણ તારું મન વિચલિત થઈ શકે છે. જ્યારે તું નવો નવો ધ્યાન કરીશ ત્યારે તારું મન વિચલિત થઈ શકે છે. પણ એ મન પણ શું કામ વિચલિત થશે તો કે ભૌતિક જગતમાં ખેંચશે ને તને, કે હું અહીંયા બેઠો છું તો મને ચિંતા હોય કે મારે શું કામ કરવાનું છે, કે મને આ જોઈએ છે, મને ઓલું જોઈએ છે. મનમાં ચિંતન થાય, વિચાર આવે ધ્યાન કરવા બેસીએ ત્યારે. પણ આપણું અત્યારે પણ આપણે ક્લાસ કરતા હોઈએ છીએ, અમુક લોકો ભલે ક્લાસમાં બેઠા હોય પણ એ લોકોનો વિચાર બીજી જગ્યાએ પણ ચાલતા હોય. એટલા માટે અહીંયા કહે છે કે કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે ધ્યાનથી પણ. કે તું જો કર્મના ફળનો ત્યાગ કરી દઈશ ને તો તને કાંઈ હાસિલ કરવા માટે ઈચ્છા જ નહીં હોય, એટલે તું પૂરો બ્લેન્ક થઈ જઈશ. જ્યારે તું પૂરો બ્લેન્ક થઈશ ત્યારે નવું શરૂઆત કરી શકીશ. ઓલું કે છે ને અંત અસ્તિ પ્રારંભ, એવું કહેવામાં આવે છે. તો એ અંત શેનો, તો કે આ ભૌતિક જગત સાથે જે આસક્તિ છે ને એનો અંત કરવાનો છે, તો નવું પ્રારંભ થશે. શું? તો કે ભૌતિક જગતને છોડશું તો આધ્યાત્મિક જગતમાં જવાનો મોકો મળશે. એટલે કંઈક છોડશું તો કંઈક મળશે. આપણે એમ કહીશું કે નહીં નહીં ભગવાન, મને તો તમારી ભક્તિ પણ જોઈએ છે અને મને આ ભૌતિક જગતના સુખ પણ જોઈએ છે, બંને પોસિબલ થવાનું નથી. હા, ભૌતિક જગતનું સુખ કયું મળી શકે છે આપણને, તો કે ભગવત પ્રાપ્તિ માટેના પ્રયત્ન કરીએ ને તો એ જે સુખ છે ને એ સુખ મળી શકશે આપણને આધ્યાત્મિક લેવલ ઉપર. પણ તમે ભગવાનને એમ કહેશો નહીં નહીં, એક સાઈડ મારે ભક્તિ પણ ચાલુ રાખવી છે અને એક સાઈડ મારે ભૌતિક જગતના સુખો પણ જોઈએ છે, તો એ પરસ્પર વિરોધી છે. પરસ્પર એટલા માટે વિરોધી છે કારણ તમે જ્યારે ભોગ ભોગવવાના પ્રયત્ન કરો છો ને ત્યારે તમે જે કર્મ કરો છો ને એમાં તમે બંધાઈ જાઓ છો. ભલે તમે પછી એક બાજુ માળા, આ તો ઓલું ભક્તિ રસામૃત સિંધુ જેવું થશે. એમાં કીધું છે ને કે તમે એક સાઈડ માળા કરો છો અને એક સાઈડ તમે અપરાધ કરો છો. આ એવું થઈ જવા જેવું છે. એટલે પરસ્પર વિરોધી છે. એટલે જ્યાં સુધી તમે કર્મના ફળનો ત્યાગ નહીં કરો ને ત્યાં સુધી તમે મનની શાંતિ તમને મળી શકે નહીં. એટલે અહીંયા ખૂબ સરસ રીતે કીધેલું છે કે તમારે કર્મના ફળનો ત્યાગ કરી દેવો જોઈએ. એનાથી શું થશે તો કે તમને કઈ પામવાની ઈચ્છા નહીં રહે અને અંતોગતિ તમને મનની શાંતિ મળી શકે છે. નાનો અધ્યાય છે પણ ખૂબ સરસ રીતે અહીંયા ઘણું બધું આપણને જ્ઞાન આપે છે. સનાતન ગોસ્વામી કોણ છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. ષડ ગોસ્વામી માના એક. સાત બોલો. ગોસ્વામી છે એમાંથી એક. હરે કૃષ્ણ. હા બોલો બોલો માતાજી. રૂપ ગોસ્વામી ના ભાઈ છે સનાતન ગોસ્વામી. કયા પદ પર હતા એ? હરે કૃષ્ણ. ગોસ્વામીઓનો એક અને રાજા ત્યાં આગળ પ્રધાનમંત્રી હતા. હા, હરે એમના કૃષ્ણ. વિશે થોડું કહી શકો તમે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો હરે એ કૃષ્ણ પ્રધાન પ્રભુ. વૃંદાવન ને ઉજાગર કર્યું છે ને સનાતન ગોસ્વામી, હા નવા વૃંદાવન ને. હા, તો એમની એક નાનકડી એવી કથા હું તમને સંભળાવું છું, તમને ખબર ન હોય તો. સનાતન ગોસ્વામી પ્રધાનમંત્રી હતા અને રૂપ ગોસ્વામી નાણાં મંત્રી હતા. તો એ સમય જે હતો એ આપણે કહીએ ને જેમ અત્યારે મુસ્લિમ લોકો આપણા પર હાવી થાય છે, તો એ સમયે પણ એવું હતું. તો જ્યારે ચૈતન્ય મહાપ્રભુજીના સંપર્કમાં એ આવે છે તો એમને પણ ભક્તિ ને એ બધું જાગી જાય છે. એમને વાસ્તવિકતાનું જ્ઞાન થઈ જાય છે. તો એની માટે અટેચ થવા માંડે છે. ચૈતન્ય મહાપ્રભુના કીધા ઉપર એ દરેક બાબતમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે. અને આ બધું જે ઇસ્લામિક લોકો હોય છે એ લોકોને ખબર હોય છે કે જો આ પ્રમાણે કરશે તો આપણા નુકસાન થઈ જશે. એટલે એમને કહીએ ને કે બંદી બનાવી લે છે. અને જ્યારે બંદી બનાવી લે છે તો પછી એમાંથી છોડાવે છે કોણ? તો કે જે રૂપ ગોસ્વામી છે એ નાણાં મંત્રી હોવાને લીધે એમની પાસે નાણાં હોય છે અને નાણાં દ્વારા એમને છોડાવે છે ત્યાંથી. એમને ખબર છે કે હું આ લોકોને પૈસા આપીશ તો આ લોકો પૈસાને વધારે મહત્વ આપશે અને પૈસાનો ઉપયોગ કરીને એમને છોડાવી લે છે અને ભક્તિ માર્ગ ઉપર લાગી જાય છે. ખૂબ મોટી સ્ટોરી છે. આપણે આગળ સમય ઓછો હોવાને લીધે આપણે એકદમ શોર્ટમાં એને સમજવાનો પ્રયત્ન કર્યો છે કે ચૈતન્ય મહાપ્રભુના સંપર્કમાં આવીને
જેને ધર્મ શું છે, જ્ઞાન શું છે એ બધું ખબર નહોતી, અને એમના સંપર્કમાં આવીને એમને આખું ભક્તિ એમનામાં જાગૃત થઈ ગઈ. અને આપણે અત્યારે જ્યારે વૃંદાવનમાં જઈએ છીએ ને, તો જે આખું વૃંદાવન આપણને જે નજરે ચડે છે, જે વૃંદાવનની જે બધું સૌંદર્ય નજરે ચડે છે ને, એનું મેન ફાળો આ ષડ ગોસ્વામીનો છે. એમાંના એક છે સનાતન ગોસ્વામી. એટલે આપણે સમજવા જેવું છે કે એ સમયમાં પણ આવી પરિસ્થિતિ હતી, જે પરિસ્થિતિ અત્યારના સમયમાં છે. એ સમયમાં જેવી રીતે એમણે ભગવાનના માર્ગ ઉપર ચાલવાનો નિર્ણય લીધો, એવી રીતે આપણે પણ નિર્ણય લેવાનો છે. ફરક એટલો જ છે કે આપણે બધું છોડી છાડીને જવાની જરૂર નથી. ભગવાન કહે છે કે તું જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં ચિંતા નહીં કરતો. હું એમ નથી કહેતો કે તું સંન્યાસ લઈ લે, પણ તારી આગળ જે જ્ઞાન છે, જ્ઞાન તું બીજાને તો આપ. એ જ્ઞાન તું જેટલું વેચીશ એટલું તને મળશે. એટલે આ જ્ઞાન એવી બાબત છે કે જેટલું આપશું એટલું આપણને મળશે, પણ આપણે શું કરીએ છીએ, કોઈને આપી જ નથી રહ્યા. તો આપણે અહીંયા ભૂલ થાય છે. હા માનસી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એમનું બંનેનું નામ શ્રી ગુરુ પેલું સાકર મલિક અને તબીર ખાસ પહેલાનું નામ. તો એટલે અહીંયાથી આપણે જ્ઞાન લેવાનું છે. ચિત્રકેતુ મહારાજ કોણ હતા ખબર છે? હવે આ ચિત્રકેતુ મહારાજની કથા ખબર છે? હરે કૃષ્ણ. ખૂબ સરસ છે આ પણ એક કથા. હા પ્રભુજી, કોઈને બોલો બોલ્યું હોય તો ભલે, નકા બોલ. બોલો બોલો માતાજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. ચિત્રકેતુ. હા, ચિત્રકેતુ મહારાજ એકવાર આકાશના રસ્તે એમના વિમાનમાં જઈ રહ્યા હોય છે, ત્યારે માતા પાર્વતીને શિવજી કથા કહી રહ્યા હોય છે. તો ઈ જોઈને ચિત્રકેતુ મહારાજ હર્ષ પામે છે, અને કથા સાંભળીને એના મુખ ઉપર સ્માઈલ આવી જાય છે. તો માતા સતી પાર્વતીજી હોય છે, એમને એમ થાય છે કે હું જે શિવજીના ખોડામાં બેઠી છું ને, એટલે ઈ હસે છે મારા ઉપર. તો ઈ પાર્વતીજી છે, એ ચિત્રકેતુ મહારાજને શાપ આપે છે કે તું અસુર જઈશ, તારો એ શ્રાપ આપે છે. તો ચિત્રકેતુ મહારાજ નીચે આવીને એમને પ્રણામ કરે છે અને કહે છે કે મને સ્વીકાર છે આ જે તમે પાપ મને જે આપ્યો છે શ્રાપ ઈ. તો ઈ ત્યારે પાર્વતી માતાને શિવજી કહે છે કે આ વિષ્ણુ ભક્ત છે, એટલે જુઓ કે આ એકદમ તરત સહેલાઈથી પોતાનો સ્વીકાર કરી અને પાપને એમના શ્રાપને સ્વીકાર કરી લે છે. અને તે અસુરીઓનીમાં 100 વર્ષ સુધી પૃથ્વી લોક ઉપર જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વૃતાસુર બને છે ને પ્રભુજી? હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો અહીંયા આપણે ચિત્રકેતુ મહારાજની કથા એટલા માટે આપણે અહીંયા સાંભળવી જરૂરી હતી, કારણ કે ચિત્રકેતુ મહારાજ જ્યારે જઈ રહ્યા હતા ત્યારે ભાગવતમનું ત્યાં ચર્ચા ચાલી રહી હતી, ભાગવતમ સંભળાવવાનું કામ ચાલી રહ્યું હતું. અને એ ભગવાનને જોઈને સ્મિત હાસ્ય કરે છે. એમનો ઇન્ટેન્શન બહુ અલગ હતો, અને માતા કંઈક અલગ સમજી બેઠા. એના લીધે માતાના મુખેથી ક્રોધના ઓલામાં એને શ્રાપ અપાઈ ગયો હતો. જે ભગવાનના ભક્તો હોય ને એ કેવા હોય એ અહીંયાથી આપણે સમજવાનું છે કે એને શ્રાપ આપી દીધો છે, તો એ પણ એને એક્સેપ્ટ કરી લીધેલું છે ને. અને આપણે હોઈએ, આપણને કોઈ કંઈક બોલે તો આપણે તરત એને રિટર્ન સામે બોલતા હોય છે. શું કામ એવું નથી કરવાનું? તો જ્યારે આપણે ક્રોધમાં આવે છે તો આપણને ખબર છે ક્રોધાત ભવતી સમોહા, સમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશ, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. જ્યારે આપણે ક્રોધ આવશે ત્યારે આપણે કંઈક તો બી ખોટું કરીને બેસવાના છે. ક્રોધમાં આપણે કોઈકને કંઈક બોલી બેસશું તો આપણે કર્મના બંધનમાં બંધાઈ જશું. જ્યારે કે એક્સેપ્ટ કરી લેશું તો એનાથી કાંઈ આપણે નીચા થઈ જવાના નથી. આપણે અહીંયા ખૂબ સરસ રીતે સમજવાનું છે. માતાજી જ્યારે શ્રાપ આપી દે છે ને પછી જ્યારે એમને ખબર પડે છે કે આવી રીતે અસુરીઓનીમાં હવે એને મેં શ્રાપ આપી દીધો છે, એના પછી એને ઉદ્ધાર માટે પણ એને મોકો આપે છે. તો આપણે પણ આ જાણવું જોઈએ કે જેવી રીતે ચિત્રકેતુ મહારાજ એક્સેપ્ટ કરી લે છે, એવી રીતે આપણી સાથે પણ ઘણી બધી એવી પરિસ્થિતિઓ નિર્માણ થાય છે કે જે આપણે એક્સેપ્ટ કરી લેવાની છે કે આમાં ભગવાને કંઈક આપણું હિત રાખેલું છે. સમજવા જેવી બાબત છે આ બધી. ત્યારે આપણા ઉપર કોઈ એવી પ્રસંગ આપણા ઉપર એવો કોઈ આવે છે તો આપણે તરત એકબીજાને બોલવા માંડીએ છીએ અથવા તો ભગવાનને ટોકવા માંડીએ છીએ, પણ આપણે એ સમજી શકતા નથી કે આમાં ક્યાંક ને ક્યાંક આપણો કંઈક લાભ ભગવાને છુપાવેલો છે. કંઈક તો ભગવાન આપણને સમજાવવા માંગે છે, કંઈક તો ટર્નિંગ પોઈન્ટ આપણને આપવા માંગે છે જે આપણે સમજી શકતા નથી. કારણ ભગવાન આપણે કહીએ ને આપણે જોઈ શકતા નથી, પણ ભગવાન તો કણ કણમાં આપણી સાથે હોય છે હંમેશા. તો બસ આ જે કેટેગરી છે ને, આ કેટેગરીમાં આપણે બેસવાનું છે કે કંઈ પણ સિચ્યુએશન હોય તરત ઓળખી લેવાનું છે કે આમાં ભગવાને કંઈક આપણું હિત રાખેલું છે.
તો તમે દુઃખમાંથી બચી જશો, અન્યથા તમે દુઃખી થઈ જ જવાના છો. કારણ કે મન ઉપર કંટ્રોલ નથી, અને ભૌતિક જગતમાં જ્યારે આપણે જીવન વ્યતીત કરીએ છીએ ત્યારે મન ઉપર જલ્દીથી કોઈનું કંટ્રોલ હોતો નથી. આગળ વધીએ. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે ને, એવો ભક્ત મને બહુ પ્રિય છે. ભગવાન કહે છે કે એવો ભક્ત પ્રિય છે તો કે જે કોઈને કષ્ટ નથી આપતો. ભલે એને શ્રાપ મળી ગયો પણ એને સામે કઈ જ કીધું નહીં, કષ્ટ ના આપ્યો, જેમ જે કાંઈ હતું એ એક્સેપ્ટ કરી લીધું, અને અસ્વસ્થ પણ નથી થયા કે ચલો વાંધો નહીં, તમે શ્રાપ આપ્યો છે, હું સ્વીકાર કરી લઉં છું. આપણે હવે તો રિટર્ન સામે આન્સર આપીએ. સુખ અથવા દુઃખ, ભય હોય કે ચિંતા હોય, બધામાં ન્યુટ્રલ રહેવાનું. પણ આપણને ખબર છે સુખ અને દુઃખ કેવું છે, કેવું છે સુખ અને દુઃખ. બીજા અધ્યાયમાં કીધું છે. હરે કૃષ્ણ. જેવી રીતે ઋતુ, જેવી રીતે ઋતુઓ બદલાય છે એવી રીતે સુખ અને દુઃખ બદલાવાનું છે ને, એક પછી. હા બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. નરસૈયાનો ટિપિકલ એક્ઝામ છે. માન અપમાન ગમે એટલું નાગરી ને આ તે અપમાન કર્યું છતાં બી એ સહન કરતો અને ભક્તિમાં લીન નથી હોતા. નરસૈયો. અને ઓલો શ્લોક પણ એક છે ને, સુખ દુઃખા સમે કૃત્વા લાભા લાભો જયા જયો. બરાબર. તો સુખ અને દુઃખ, ભય હોય કે ચિંતા હોય, એમાં હંમેશા ન્યુટ્રલ રહેવાનું છે, પોતાને કંટ્રોલમાં રાખવાનું છે. કારણ કે એના લીધે આપણું પતન થાય છે. હરે કૃષ્ણ. બોલો માતાજી. સુદામા પણ આવે ને આમાં. સુદામા પણ દુઃખમાં બંનેમાં સ્થિર જ હતા. સુદામા પણ આવશે, આપણે આગળ એમની પણ ચર્ચા કરશું. માતાજીએ યાદ અપાવી જ છે તો આગળ એમની પણ ચર્ચા થવાની છે. તો કે આવો જે ભક્ત છે ને, કે કોઈને દુઃખ નથી પહોંચાડતો, અસ્વસ્થ નથી થતો, સુખ દુઃખ હોય, ચિંતા હોય, ભય હોય, કાંઈ પણ હોય, પણ એમાં સંભાવયુક્ત રહે છે, તો આવો ભક્ત મને બહુ પ્રિય છે. અને આવો ભક્ત ક્યારે બની શકે? તો જેની પાસે ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, જે એના ઉપર, જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આચરણ કરતો હોય, જીવનમાં જેણે ભગવદ્ ગીતાને રગરગમાં ઉતારી હોય ને, એની પાસે આ સિચ્યુએશન હેન્ડલ કરવાની શક્તિ હોય છે. અને ભગવાન કહે છે જો આવો ભક્ત હોય છે તો એ ભક્ત મને વધારે પ્રિય છે. આવી ગયા માતાજી સુદામા. હરે કૃષ્ણ. તો અહીંયા સ્ટોરી ખબર છે ને બધાને? નહીં, આ સુદામાની નથી. આ કોની સ્ટોરી છે? કોણ કહેશે? ખૂબ સરસ સ્ટોરી છે. હા, શું સ્ટોરી છે ખબર છે? હરે કૃષ્ણ. હા બોલો પ્રભુજી. સંજય માંગરોળિયા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બિલ્વ મંગલ ઠાકુરજી. હા, શું સ્ટોરી છે ખબર છે? હા પ્રભુજી. બોલો. એની યુવાની અવસ્થામાં કોઈ જે વેશ્યા હોય એની પાછળ એના પ્રેમમાં પાગલ હોય, અને બહુ જમીનદાર જે મોટા માણસો જે પેલા કહેવાતા, જે જમીનદાર, એના ઘરે એક ના એક દીકરા હોય, અને વેશ્યાના પ્રેમમાં પાગલ હોય. પછી એકવાર એવું બને કે ચોમાસાનું ટાઈમ હોય અને એને મળવા જવાનું હોય, તો એ નદીમાં પૂર આવ્યું હોય તો એને ઓળંગીને પણ મળવા જાય. અને એના જે વેશ્યા હોય એના ઘરે દોરડું લટકતું એ પકડીને એ ફર્સ્ટ ફ્લોર પર જાય, પણ ત્યાં જાય પછી ખબર પડે કે જેને પકડીને જે ઉપર ચડ્યા છે તો સાપ લટકતો હતો. તો ત્યાં પછી અંદર જે ઓરડામાં જાય ત્યારે એને ખબર પડે કે એને મળવા માટે અડધી રાતે અહીંયા છેક સુધી લાંબા થયા છે. તો એની પ્રેમિકાના મુખ ઉપર એના જે ગુરુજી હોય એ આવીને એને એ શબ્દો કહી જાય કે તમે જે મારામાં જેટલી આસક્તિ દર્શાવી એટલી ભગવાનમાં દર્શાવી તો ભગવાન મળી જાય. તો એમની આંખો ખુલી જાય. પછી એને જે વેશ્યા હોય એને છોડી દે અને નીકળી જાય બહાર, કે હવે આમાં કઈ છે નહીં, ભગવાનના શોધખોળમાં નીકળી જાય. પણ એકવાર એવું બને કે એક સ્ત્રી હોય એની પાછળ પાછા જવા મળે, કે જૂનું હોય ને એ યાદ આવી જાય. તો એ સ્ત્રી જ્યાં જાતી હોય એના ઘર સુધી પાછળ વૈયા જાય, પણ એ સ્ત્રીના જે પતિ હોય એ એને જોઈ જાય કે તમે ક્યાં જવું છે, આ તો મારી પત્ની છે. પછી પાછી એને લાઈટ થઈ કે આ તો જે જૂનું હતું એ યાદ આવી ગયું. પછી એને ત્યાં ઘરે જઈને જે ઓલા જે સ્ત્રી હોય એને કહે કે તમારા માથામાંથી જે પિન છે
એ મને થોડી વાર આપો, તો એને એ પિન થી એ પોતાની આંખો ફોડી નાખે અને પછી ભક્તિમાં લાગી જાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ. તો એમણે શું કર્યું અહીંયા જોઈ શકીએ છીએ આપણે, શું કર્યું એમણે કે જે બાબત એમને આ ભૌતિક જગતમાં સંકળાવી રહી હતી ને એ બાબત જ એમણે એનો જ નષ્ટ કરી નાખ્યો કે હું જોઈશ તો ઈચ્છા થશે ને, હું જોઈશ જ નહીં તો ઈચ્છા કેવી રીતે થશે. તો એવી રીતે એમણે ભગવત પ્રાપ્તિ માટેના પ્રયત્ન સમજવા જેવી બાબત છે કે ખોટા રસ્તે હતા, પણ જ્યારે એમણે નિશ્ચય કર્યો કે નહીં મારે આ રસ્તા ઉપર નથી જ જવું, તો એની માટેનો એમણે મહત્વનો જે પાર્ટ હતો કે મારી આંખના લીધે હું ઘડે ઘડે ફસાઈ રહ્યો છું, તેમણે એની જે આંખ છે એ આંખને જ એવી કરી નાખી કે કઈ જોઈ જ ન શકે. અને જ્યારે જોઈ નહીં શકીશ તો હું એમાં ફસાઈશ નહીં અને ભગવત પ્રાપ્તિ માટે હું પ્રયત્ન કરીશ તો એ સક્સેસ થશે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે, એ આપણે ઉદાહરણ લીધું છે કારણ આ શ્લોકને ઉદાહરણ બંધબેસતું આવે છે કે જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે પણ મને અત્યંત પ્રિય છે. જો ભગવાન ફરી ફરી દરેક અધ્યાયમાં આપણને એક વાત હિટ કરાવે છે. શું હિટ કરાવે છે? ફળની ચિંતા, ફળ નથી જોઈતું, ફળ પર વધારે ધ્યાન આપેલું છે, ધ્યાનમાં રાખજો. અને આ બધું શેના બેસ પર થાય છે? તો કે મનના બેસ પર. મન ઉપર નિયંત્રણ નથી ને એટલે થાય છે. મન અને ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ હોય તો આ બધું ન થાય. એટલે સૌથી મહત્વનો પાર્ટ શું છે? મન અને ઇન્દ્રિયો. જે દિવસે આપણે મન અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરશું એ દિવસે આપણે ભક્તિ માર્ગ સ્વીકારીને એના ઉપર જઈ શકીએ છીએ. અહીં વ્યક્તિત્વ કોણ છે? આપણને બધાને ખબર છે, પ્રહલાદ મહારાજ. એમની કથા પણ ખબર છે કે એમની સાથે કેટલી બધી એવી બાબતો કરવામાં આવી કે જેનાથી એ નષ્ટ થાય, જેનાથી એનું મૃત્યુ નિશ્ચિત થાય, પણ એ ડગમગ્યા નહીં અને છેલ્લે સુધી એમની પાસે જે જ્ઞાન હતું ભગવદ્ ગીતાનું, ભાગવતમનું, જે કાંઈ પણ ભગવાનના રિલેટેડ જ્ઞાન હતું એ જ્ઞાન ઉપર એ અડગ હતા. કે આજુબાજુની સિચ્યુએશન કેવી પણ હોય, આપણને ખબર છે ગરમ તેલમાં મૂકવામાં આવ્યા, પહાડ ઉપરથી ફેંકવામાં આવ્યા, જો હાથીના નીચે એમને દબાવવાનો પણ પ્રયત્ન કરવામાં, પણ થોડા પણ એમાંથી હલ્યા ડુલ્યા નહીં, થોડા પણ એમાંથી બહાર નીકળ્યા નહીં. આપણે આપણા ઉપર થોડુંક સંકટ આવે તો આપણે ભગવાનને છોડી દઈએ છીએ અને એ સંકટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. અહીંયા એ બાબત શીખવાની છે કે સંકટ કેટલું પણ આવે જીવનમાં એક વાત ધ્યાનમાં રાખવાની છે, કઈ પણ સિચ્યુએશન આવે ભગવાનને છોડવાના નથી, ભક્તિ માર્ગ છોડવાનો નથી. ભક્તિ માર્ગ છૂટ્યો આપણું બધું પૂરું. કારણ તમે કોઈ પણ ઉદાહરણ લઈ લેશો, તમે કોઈ પણ ઘટનાક્રમ લઈ લો, કઈ પણ સ્ટોરી લઈ લો, કઈ પણ કથા લઈ લો, તો તમને દરેક કથાના બોધમાં એ જ મળશે કે સક્સેસ શું કામ? તો કે ભક્તિ માર્ગ ઉપર હતા ને એટલે સક્સેસ છે. ગજેન્દ્ર મોક્ષ કેમ? બાકી કાંઈ જ ન થયું. જયારે ભગવાનની શરણાગતિ કરી ભગવાન તરત આવી ગયા. અહીંયા પ્રહલાદ મહારાજની કથા છે, ખૂબ સરસ. આપણને બધાને કથા ખબર છે કે હિરણ્યકશ્યપુ એ રાક્ષસ કુળમાં હતા, અસુર કુળમાં હતા અને એમની ઈચ્છા હતી કે બધા એમને જ ભજવું જોઈએ. ત્યારે કે પ્રહલાદ મહારાજને સત્યતા ખબર હતી તો પ્રહલાદ મહારાજ એનો પ્રચાર કરતા હતા. અને બસ આ પ્રચારના લીધે એ ક્રોધમાં આવી જાય છે ને કે છે કે આ કયા ગુરુકુળમાં શીખી રહ્યા છે, કોણ ગુરુ છે? ગુરુને લાવે છે, ગુરુને પણ બોલવામાં આવે છે. ગુરુ કે છે અમે તો આવું નથી શીખવાડતા. અને એના પછી જયારે વાસ્તવિક ખબર પડે છે કે આ સુધરવાનો નથી. કેમ સુધરવાનો નથી? એટલે કે મારું કેવું નથી સાંભળી રહ્યો ને એટલે હું હવે આનો નાશ કરીશ, એવી મનમાં ઈચ્છા વ્યક્ત થાય છે અને એને મારવા માટે અલગ અલગ પછી ઓલા અપનાવે છે. આપણે જોઈ શકીએ છીએ કે અંતિમ સમય સુધી એ ભગવાનનું સ્મરણ જ કરતા હોય છે. કઈ પણ પરિસ્થિતિ આવે છે એમાં ડગમગતા નથી. તો આપણે પણ હંમેશા આપણા જીવનમાં યાદ રાખવાનું છે, માયાદેવી પ્રબળ છે, એ પણ આપણને આવી રીતે અલગ અલગ પરિસ્થિતિઓથી ભગવાનથી દૂર કરવાનો પ્રયત્ન કરશે. આપણે એમાં પોતાને દૂર કરવાનું નથી. અને ભગવાનને અહીંયા આપણને કીધું છે 17મા શ્લોકમાં કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. એટલે ફરીથી અહીંયા સુખ દુઃખની જ વાત આવી રહી છે. જે કોઈ દિવસે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે ને તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. કે સિચ્યુએશન કેવી પણ આવે નોર્મલ રહેવાનું છે. સારું થાય કે ખરાબ થાય ચિંતા કરવાની જરૂરત નથી, કારણ કે ભગવાન દ્વારા જ બધું થાય. આપણને ખબર છે ભગવાન દ્વારા જ બધું થાય છે. ભગવાન પોતે જ કહે છે ને કે મારા દ્વારા આ સૃષ્ટિનું નિર્માણ થયું છે, મારા દ્વારા જ બધું થાય છે. તો આપણે ચિંતા કરવાની જરૂરત જ શું છે? આપણે ખાલી એના ભક્ત બની જશું અને જ્યારે આપણી જ દોરી આપણે એના હાથમાં આપી દીધી છે તો આપણને કાંઈ એમાંથી ફસાવા દેશે કે આ ભૌતિક જગતમાં? આપણે એ વિચાર કરવો જોઈએ. જો આ બધા ભક્તોનું આપણે ઉદાહરણ લઈએ તો એ અલગ અલગ યુગ હતા. એ યુગમાં તો ઘણું બધું કષ્ટ લેવું પડતું તો પણ ફિક્સ નહોતું ભગવત પ્રાપ્તિ. આપણે તો કલયુગમાં છે, કલયુગમાં તો શોર્ટકટ આપેલું છે આપણને કે ભગવત પ્રાપ્તિ તમે તરત કરી શકો છો. તો આપણે આ બધા મોહ માયાના જાળમાંથી
ફસાવા કરતા એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ભક્તિ માર્ગ ઉપર આગળ આવી ભગવત પ્રાપ્તિનો પ્રયત્ન કરવો જોઈએ. અહીંયા પણ ખૂબ સરસ એક કથા છે અમરીશ મહારાજની. કોઈને ખબર છે આ કથા? હરે કૃષ્ણ. એકાદશીના રિલેટેડ વાળી કથા છે. સામે દુર્વાસા મુનિ ઉભા છે. હા માતાજી, હરે કૃષ્ણ. બોલો માતાજી. કોમલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અમરીશ રાજા હોય છે જે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હોય છે. તેમણે એકાદશીનું વ્રત કર્યું હોય છે અને ત્યારે એમના ઘરે એમના દ્વારે દુર્વાસા મુનિ આવે છે અને વ્રતના પારણા સાથે કરશું એવો નિર્ણય થાય છે. અને જ્યારે પછી સવાર મતલબ પારણાનો સમય આવે ત્યારે દુર્વાસા મુનિ સ્નાન કરવા જાય છે. તો પારણાનો સમય એકદમ થઈ જાય છે. તો અમરીશ રાજા છે એ નિર્જલા એકાદશી રાખી હોય છે. તો બધા મંત્રીગણને બોલાવી અને નિશ્ચય કરે છે અને પોતાનો પ્રશ્ન મૂકે છે. તો એવો નિશ્ચય થાય છે કે તમે પ્રભુના ચરણમાં રાખેલું ચરણામૃત લઈ લો તો તમારી એકાદશીના પારણા થઈ જશે. તો રાજા અમરીશ એવી રીતે કરે છે અને પોતાનું વ્રત ના પારણા કરી લે છે, મતલબ જળ પ્રસાદ લઈને. અને ત્યારે દુર્વાસા મુનિ ત્યાં પધારે છે અને એમના પડી જાય છે કે રાજા અમરીશ છે એ મારા વગર પાર કરી રહ્યું છે. ત્યારે બહુ જ ગુસ્સે થાય છે અને થઈને એમના જટાને નીચે મતલબ જમીન ઉપર પછાડે છે અને તેમાંથી એક રાક્ષસ નીકળે છે અને તે રાક્ષસને એ આદેશ આપે છે કે તું આ જે સામે અમરીશ રાજા છે એમનું તું વધ કરી નાખ. તે આગળ વધે છે તો એ રાક્ષસનો મતલબ રાક્ષસ જ વધ પામે છે અને સુદર્શન ચક્ર એમની રક્ષા કરે છે. તો પછી સુદર્શન ચક્ર દુર્વાસા મુનિની પાછળ એમના પાછળ પડે છે. ત્યારે દુર્વાસા મુનિ ત્રણેય લોકમાં જાય છે, બ્રહ્માજી પાસે, શિવજી પાસે અને આખરીમાં વિષ્ણુ ભગવાન પાસે જાય છે. ત્યારે વિષ્ણુ ભગવાન છે કે મારાથી આ શક્ય નથી. તો એ કહે છે કેમ કે સુદર્શન ચક્ર તો તમારું જ છે, તમે એમને આદેશ આપ્યો હશે એટલે તમે જ કઈ કરી શકો. તો ત્યારે ભગવાન કહે છે કે સુદર્શન ચક્ર ભલે મારું છે પણ આ છે ને તમે એક ભક્ત છે એની તમે અવગણના મતલબ એનો તમે અપરાધ કર્યો છે. તો જે ભક્ત છે એની તમે ક્ષમા માંગો તો સુદર્શન ચક્ર તમને કદાચ માફ કરી શકે. તો દુર્વાસા મુનિ પાછા રાજા અમરીશ પાછા. હરે કૃષ્ણ. માતાજી લેફ્ટ થઈ ગયા. ઓકે, તો માતાજી લગભગ બધું કહી જ દીધું કે હા આવ્યા લાગે છે માતાજી. હરે કૃષ્ણ. હા બોલો માતાજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. રાજા અમરીશ ભક્ત હોય છે તો એમના ઈ તો ત્યારે વિનંતી કરે છે સુદર્શનજીને કે તમે મારા આખી જિંદગીમાં જે પુણ્ય ફળ મળ્યા હોય અગરસા તો ઈ પુણ્ય ફળને તમે પેલું કરી અને રાજા દુર્વાસા મુનિજીને મુક્ત કરી આપો એમ. તો ત્યારે તેમને જીવનદાન મળે છે અને ત્યારે એક ભક્ત જો મહાન ભક્ત છે રાજા અમરીશજી એમની આવી રીતે સ્ટોરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ સરસ માતાજી. તો આપણે આ કથા પણ સમજવું જોઈએ કે આપણે પણ આપણા જીવનમાં ઘણા બધા ઈશ્વરના ડિવોટીસ છે, ઘણા બધા દીક્ષિત ભક્તો છે, આપણે પણ ક્યારેક એમની બાબતમાં બોલીએ છીએ. આપણે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કંઈ પણ હોય છેવટે એ ભગવાનના ભક્ત છે, ભગવાનનો પ્રચાર કરે છે એટલે આપણા કરતા એક લેવલ આગળ છે, 2 લેવલ આગળ છે. આપણે એમ જ સમજવાનું છે. કોઈ દિવસે આપણે એમની અવગણના કરવાની નથી. ભલે આપણને ખબર પડતી હોય કે કંઈક તો ગડબડ થઈ રહી છે પણ એ આપણું કામ નથી, એ ભગવાનનું કામ છે. ભગવાન એનો નિર્ણય લેશે, આપણે નિર્ણય લેવા વાળા કોઈ નથી. એટલે હંમેશા બોલતા વખતે બહુ વિચારપૂર્વક બોલવાનું છે. આ ઘટનાને આપણે ભૌતિક જગત સાથે સંકળાવવી જરૂરી છે કે જેવી રીતે દુર્વાસા મુનિ ક્રોધમાં આવીને એમની સાથે જે વ્યવહાર કર્યો છે જેનું ફળ એમને સુદર્શન ચક્ર દ્વારા મળેલું. અને અમરીશ મહારાજ જે છે એમને જ્યારે સુદર્શન ચક્રને પ્રણામ કરીને કીધું ત્યારે સુદર્શન ચક્ર ત્યાંથી ગયું. પણ આપણે જ્યારે કોકની વિટંબણા કરીએ છીએ તો આપણે કર્મના બંધનમાં બંધાઈ જઈએ છીએ અને સામેવાળા વ્યક્તિને ખબર નથી કે આપણે એની બાબતમાં બોલ્યા છે. તો જ્યાં સુધી આપણને માફ નહીં કરે ત્યાં સુધી આપણે ગુનાના પાત્ર થઈએ છીએ. એટલે ધ્યાનમાં રાખવાનું છે.
કે કોઈ દિવસે કોઈને પણ આપણે ગમે તેવા શબ્દોનો ઉપયોગ કરવાનો નથી. જે કાંઈ પણ નિર્ણય છે એ ભગવાન લેવાના છે, આપણે કોઈ નિર્ણય લેવા વાળા હોતા નથી. આપણે હંમેશા એ જ બાબતમાં ફસાઈએ છીએ કે સામે વાળો શું કરે છે, આપણે એ નથી જોવાનું, આપણે પોતે શું કરીએ છીએ આપણે એ જોવાનું છે હંમેશા, કે આપણે કયા લેવલ પર છે ને આપણે કયા લેવલ ઉપર જવાનું છે. હા, તમે સામેવાળાનું એ ઉદાહરણ લઈ શકો છો કે એ કયા પ્રકારે એ માર્ગ સુધી પહોંચેલા છે, એમાં આપણે ક્યાં બેનિફિટ લઈ શકીએ છીએ ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, આપણે એની ચર્ચા નક્કી જ કરી શકીએ છીએ. પણ સામેવાળો ક્યાં ભૂલ કરી રહ્યો છે એ નિશ્ચિત કરવા વાળા આપણે કોઈ હોતા નથી. આપણા બધાથી આ ભૂલ થાય છે એટલે આ બાબતને આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અમુક સમય એવું થઈ જાય છે કે આપણે બોલી બેસીએ છીએ. તો હવે આ જે શ્લોક છે 18 અને 19 બહુ મહત્વનો શ્લોક છે, અને એ સાથે લઈ જવાનો છે મહત્વનો શ્લોક, કે જે શત્રુઓ અને મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. જો એ આપણો શત્રુ હોય કે આપણો મિત્ર હોય, બંને સાથે કેવી રીતે વર્તવાનું છે? સમાન. કોઈથી આપણને દ્વેષ ભાવ દ્વિજા ભાવ હોવો જોઈએ નહીં. એ આપણી સાથે કેટલું પણ ખરાબ કરે એ એના કર્મ છે, આપણે એની સાથે ખરાબ નથી કરવાનું, એ આપણો ધર્મ છે. કારણ આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જિત કરેલું છે. સામેવાળાએ નહીં કર્યું હોય કદાચ એટલે આપણી સાથે એવી રીતે વર્તન કરતા હશે, પણ આપણે તો જ્ઞાની છીએ ને. આપણે પણ જો એની સાથે એવી રીતે વર્તન કરશું તો એનામાં ને આપણામાં ફરક શું? આપણે એટલું જ્ઞાન અર્જિત કરીને પણ આપણામાં પછી એની સાથે ફરક શું થઈ જાય છે? એટલે કે છે કે જો શત્રુ હોય અથવા તો મિત્ર પણ હોય તો બંને સાથે સમાન રીતે વર્તન કરવાનું છે. માન હોય કે અપમાન હોય, કોઈ માન આપે તો આપણે વધારે અહંકારમાં નથી આવવાનું, અને અપમાન થાય તો આપણે કોઈ દિવસે ક્રોધિત ગુસ્સે નથી થવાનું છે ને. ઠંડી હોય અથવા ગરમી હોય, જેવી રીતે આપણે ઠંડીમાં અને ગરમીમાં રહેતા શીખી જઈએ છીએ, એવી જ રીતે સુખ તથા દુઃખમાં રહેતા શીખવાનું છે. કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહેતા શીખવાનું છે. જે દુસંગથી સદા અળગો રહે છે, જેને ખબર છે દુસંગ એટલે હવે આપણને આવતીકાલથી જે જ્ઞાન મળવાનું છે એમાં આપણને ખબર પડશે કે આપણે શું કેવા લોકો સાથે સંગતિ રાખવાની છે અને એનો શું બેનિફિટ મળે છે. તો છે જે દુસંગથી અળગો રહે છે, ખરાબ બાબતોથી જે હંમેશા દૂર રહે છે, સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરવા માટે એટલા માટે કે છે કે જેટલું જરૂરત પૂરતું હોય એટલું જ બોલવાનું છે. કારણ જ્યારે તમે એક્સ્ટ્રા બોલો છો તો તમને ખબર નથી તમે કયા વિષય ઉપર બોલો છો, કયા ટોપિક ઉપર બોલો છો, શું બોલો છો, અને તમે ઘણી બધી બાબતો બોલીને તમે પોતે જ પોતાનામાં ફસાઈ રહ્યા છો. એટલે કે છે કે જે પૂરતું છે, જે મર્યાદિત છે એટલું જ બોલવાનું છે, બાકી સદા મૌન ધારણ કરવાનું છે. તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહેવાનું છે. આ બહુ મહત્વનું લાઈન છે કે જે કાંઈ મળે છે એમાં સંતુષ્ટ રહેવાનું છે. એવું નથી કે મને આટલું જોઈતું હતું ને મને આટલું જ મળ્યું, કે હું આના પાત્ર આના લાયક હતો ને મને આટલું જ મળ્યું. જે મળ્યું છે એમાં, કારણ એક બાબત જ્યારે આપણે વાસ્તવિકતા જાણવાનો પ્રયત્ન કરીએ અને જ્યારે આપણે ભૌતિક જગતનું ઉદાહરણ લેવું હોય તો આપણે ખૂબ સરસ એક ઉદાહરણ લઈએ. આપણે ઘણા બધા ગરીબ લોકો જોઈએ છીએ, એના કરતા તો આપણે ઓબ્વિયસલી વ્યવસ્થિત રીતે છે, તો આપણે એમ માનવું જોઈએ કે આપણે એ લોકો કરતા સારા કન્ડિશનમાં છીએ. હંમેશા આ ધ્યાનમાં રાખવાનું છે. તો આપણી પાસે જે છે એમાં સંતુષ્ટ રહેવાનું છે, વધારેની અપેક્ષા રાખવાની નથી. જ્યારે વધારેની અપેક્ષા રાખીએ છીએ ને એ જ આપણને કર્મના બંધનમાં બાંધે છે. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. અહીંયા કહેવાનો ભાવાર્થ એમ છે કે આપણે હંમેશા એક ઘર વસાય તો બીજું ઘર, બીજું વસાય તો ત્રીજું ઘર, એવી રીતે આપણે પ્રયત્ન કરતા હોય છે. તો એ પરવા નથી કરવાની, એક જ છે, કાફી છે, રહેવા માટે મળી રહ્યું છે, બસ છે. આ બધું તો આપણે અહીંયા જ છોડીને જવાના છે, ભેગું શું લઈ જવાના છે? તો જે ભેગું લઈ જવાના છે એની પાછળ લાવવું જોઈએ હરિનામ, જે આપણી સાથે આવવાનું છે. જે જ્ઞાનમાં દ્રઢ રહે છે. જ્ઞાન એટલે કહ્યું તો કે આ જ બધું જ્ઞાન, કેવી રીતે પોતાને સુધારવાનું છે અને કેવી રીતે ભક્તિ માર્ગ પર આપણે આગળ પ્રગતિ કરવાની છે. અને આગળ કહે છે જો ભક્તિમાં સંલગ્ન રહે છે તો આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. જો આ જે ક્વોલિટી છે, આ ક્વોલિટી આપણે આપણામાં બિલ્ડ કરી લઈએ ને તો કોઈ આપણા ઉપર કેટલો પણ હાવી થાય આપણને એનો અસર કરતું નથી. આપણને કોઈ એમાંથી હલાવી શકતું નથી, આપણા મન ઉપર કોઈ અસર કરી શકતું નથી, જો આટલી બાબત પણ આપણે રોજના જીવનમાં શીખી જઈએ છીએ તો. એટલા માટે ભગવદ્ ગીતા મહત્વનો પાઠ ભજવે છે. આ ચિત્રમાંના વ્યક્તિત્વ અને તેમના દ્વારા દર્શાવવામાં આવેલા ગુણોનું નામ આપો. આપણને ખબર છે સુદામાની સ્ટોરી છે, અને માતાજીએ સુદામાની સ્ટોરીનું નામ લીધેલું. જો માતાજી આવી લીલા હોય ભગવાનની, સુદામાજી આવી ગયા, તો અહીંયા આપણને ક્લિયરન્સ મળે છે કે સુદામાજી ગયા હતા તો એમના પત્નીના કહેવા ઉપર હેલ્પ માંગવા માટે. જ્યારે દ્વાર ઉપર આવે છે અને ભગવાન એની સાથે મળે છે અને ઘરમાં લઈ આવે છે, એના ચરણ કમળ ધોવે છે, બધું કરે છે, છેલ્લે સુધી કહેતા નથી કે શું પ્રોબ્લેમ છે. જ્યારે કે ભગવાનને બધી ખબર છે તો છેલ્લે સુધી કહેતા નથી, જાય છે એ જ વેશમાં અને રિટર્ન આવે છે પણ એ જ વેશમાં. ભગવાનને ખબર હોય છે એટલે ભગવાન બધું બદલી નાખે છે. તો આવું વ્યક્તિત્વ રાખવાનું છે હંમેશા, કે કઈ માંગવાનું નથી. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેયમાંની શ્રદ્ધાપૂર્વક મારી રીતે મારામાં પરાયણ રહે છે,
તો તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. કેવા ભક્તો પ્રિય છે કે જે ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે. ભક્તિ યોગ શું કામ? કારણ કે ભગવત પ્રાપ્તિ કરવી હોય તો જ ભક્તિ યોગ કરી શકે છે. નહીં તો આપણે ખાલી એમ કહીએ કે નહીં હું મને જે સમય મળે છે એમાં ખાલી ભક્તિ કરું છું, પણ એ શ્રદ્ધા ભાવથી હોવી જરૂરી છે. નહીં તો માળા તો આખા દિવસમાં 64 કરતા વધારે પણ આપણે કરી શકીએ છીએ, પણ કોન્સન્ટ્રેશનની સાથે કરવા જઈએ ને તો ખબર પડે 64 માળા થાય છે કે નહીં. 16 માળા માંડ થાય જ્યારે આપણે કોન્સન્ટ્રેશનની સાથે કરીએ. તો એટલા માટે કહેવામાં આવે છે કે વધારે કરવા કરતા ઓછી કરો પણ પ્રોપર કરો, તો ભક્તિ માર્ગ પર આપણને સરળતાથી પ્રગતિ મળી શકે છે. નહીં તો પ્રોપર ઉચ્ચારણની સાથે કરવા જાઓ તો તમને સમય વધારે લાગે છે. હું મારો પોતાનો અનુભવ તમને શેર કરી રહ્યો છું કે આપણે આટલી બધી માળા જ્યારે કરવી હોય ત્યારે શાંત એકાંત વાળું વાતાવરણ જોઈએ તો એ પોસિબલ થાય છે. અને એમાં પણ આપણને ઊંઘ આવવા જેવી સ્થિતિઓ નિર્માણ થાય છે. ભક્તિ યોગ બહુ મહત્વનો પાર્ટ છે આપણા જીવનનો. એટલે હું આશા રાખું છું કે તમને બધાને આજનો અધ્યાય સમજાણો હશે. આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, भगवत गीता की जय, श्रीला प्रभुपाद की जय, सद्गुरुदेव की जय. हरे कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण